હરામની કઠણાએ બાળી દીધી આજ નવી મોટર। ગુડ મોર્નિંગ ગોકુલધામ। लेकिन ये साला कर क्या रहा है यहाँ पे? मैं नहीं बताऊंगा। એ તો જય દ્વારકાધીશ અને જય શ્રી રામ 111 દી સાગાની સાથે। હવે મારે થોડાક ફોલોવર વધી જશે તો મારા પપ્પા કે લાય હું ગાડી એકલો તારા ફોલોવર તને ભાળી જાય ને। अरे कहना क्या चाहते हो? ભલા ભાઈને તારા પાણી ભરવા જાય ને તમારો સાગો ગેરેજ આવી જાય। હાલે અત્યારમાં આટલા સ્ટોલ તો અહીંયા ગોઠવાઈ ગયા છે। અહીંયા ફટાકડાના સ્ટોલ થાય છે મિત્રો। હવે એની લપ માર્યો ને કાં તો મારે અહીંયા એક કેરી ગાડી ધોવા આવી ગઈ। હજે તો કેરી ગાડી ધોઈ રહ્યો ને કાં વાહે બીજી એક ગાડી આવી ગઈ। ભાઈબંધ માં હાલતી હતી હારા પડથી રમત। ये तो सब गुंडा लोग हैं, भाग रहे हैं। बिल्कुल रिक्स नहीं लेने का है। अरे बड़े खतरनाक लोग हैं। હવે એની રમતમાં મારે આવું પડ્યું। અજીક્ષન દેવરાવ મને આવી ગયો તો તાવ। હવે નકરા અજીક્ષને રડી જાત તો સારું હોત ને, મને દવાઈ દીધી। પછી આપણા હાથમાં આવી ગઈ એક ગાડી, પણ ઉભા રહ્યો પેલા હું એસી ચાલુ કરી નાખું, કારણ કે એસી સિવાય તું બેહું જ નહીં। हमारे मतलब आपको मत सिखा। હશે તો કાલે એક ફીસ નાખી રહ્યો ને આજ બીજો ફીસ બળીને ઉભો રહ્યો। હવે હું ભાઈબંધ તો ઉભા જોતા હતા, કારણ કે કારીગર અમારા ઘરના છે, અમારા મોટભાઈ બધું ફાવે। હવે એક ફીસ નાખવામાં 400 રૂપિયા મારે ડિસમિસ લેવા પડ્યા। બોલો મારી જેવો કોઈ ગાંડો માણસ છે? पैसा दे दे इमरजेंसी। એ દેવજભાઈ ઈ તો ધંધાની વસ્તુ છે, લેવી તો પડે ને। ફાઇનલી લાઈટ આવી ગઈ ને આ બે બોલાવતા હતા બાકા જીકી। હશે તો નવા ફીસ રાખી દો કાં તો મિત્રો આપણી મોટર બળીને ઊભી રહી ગઈ। કઠણાય છે, ખર્ચા ઉપર ખર્ચા આવે ને એટલે આપણે ડિપ્રેશનમાં કરતા જઈએ, પણ શું કરવું ધંધો છે। પછી તો ટેમ્પરરી મૂકી દીધી આપણે નાની મોટર ખાળકુવા। પછી તો 4 વાગે દુકાન ખોલીને હું આવ્યો સીધી મોટર બદલાવા। મેં કીધું નવી મોટર દેજો મને, અને સક્સેસફુલી નવી મોટર થઈ ગઈ ફિટ। હવે મોટરની બળતરામાં બપોરે બે ભાઈઓ બપોરે નીકળ્યા। મેં કીધું હાન નહીં પડે, હાલ થોડોક નાસ્તો કરી લે। પછી તો પડી ગઈ હતી હાન ને મેં કરી નાખ્યા માતાજીને ધૂપ દેવા। બાકી તો રાતના 9 વાગી ગયા તો ગાડીઓ ધોવાનું ચાલુ જ હતું। પછી તો ગેરેજ બંધ કરીને મેં જેવા જ નીકળ્યા ને કાં તો રસ્તામાં ભાળી ગયા એક એક્સિડન્ટ। અને હા મિત્રો દિવાળી માથે આવે છે, ધ્યાન રાખજો હતા। બાકી તો હવે મારા મોઢા ઉપર લાઈટ આવે છે, ગાય વ્લોગ ને દે દેવી, નકર હું ક્યાંક ખાય એમ ઠગ ગઈ। જય માતાજી।